હાય દોસ્તો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ ધારાસ કિચનમાં। તો આજે આપણે બનાવીશું વરસાદમાં ખાવાની મજા પડે તેવા બ્રેડ પકોડા। તો આ બ્રેડ પકોડા ઓછા તેલમાં બની જાય તેવા બાળકોથી માંડીને મોટાને ખૂબ જ ભાવે છે। તો તમે ઘરે જરૂરથી ટ્રાય કરો। તો આ બ્રેડ પકોડા ખજૂર આમલીની ચટણી અથવા તો ટોમેટો કેચઅપ સાથે ખૂબ જ સરસ લાગે છે। તો ચાલો તેની રેસીપી શરૂ કરીએ। તો તેની સામગ્રી આ પ્રમાણે છે। 5 થી 6 નંગ જેટલા બાફેલા બટેકા લીધા છે, લાલ મરચું પાવડર, હિંગ, 1 ચમચી ગરમ મસાલો, હળદર, ધાણા જીરું, 1 ચમચી આમચૂર પાવડર, 2 ચમચી લીલા ધાણા, 2 ચમચી વાટેલા મરચાં અને લીંબુ, મીઠું, 1 ચમચી જેટલી ખાંડ। તેની સાથે આપણે 6 જેટલી બ્રેડ લીધી છે। આ બ્રેડ મેં અહીં મોટી સાઈઝની લીધી છે, તમે મીડિયમ સાઈઝની પણ લઈ શકો છો। બેટર બનાવવા માટે જોઈશે 1 કપ ચણાનો લોટ, તેની સાથે 1 કપ જેટલો મેંદો। આ મેંદાથી પકોડા ક્રિસ્પી બને છે અને મીઠું સ્વાદ પ્રમાણે। આ બટેકાને મેં એક બાઉલમાં કાઢી લીધા છે, હવે તેને છૂંદી લેશું। તો આ બટેકા આખા ન રહે તેવી રીતના છૂંદવાના છે, જેથી કરીને આપણો મસાલો લીસો બને। તો તમે જોઈ શકો છો આપણા બટેકા છૂંદાઈ ગયા છે। તો હવે તેમાં આપણે મસાલો ઉમેરીશું, અડધી ચમચી જેટલી હળદર ઉમેરીશું, અડધી ચમચી જેટલી હિંગ, અડધી ચમચી જેટલું લાલ મરચું, અડધી ચમચી જેટલું ધાણા જીરું પણ ઉમેરી દેશું, 2 ચમચી જેટલી આપણે કોથમીર લીધી હતી તે પણ ઉમેરી દેશું। આ 2 ચમચી જેટલા વાટેલા મરચાં લીધા હતા તે પણ ઉમેરી દેશું। જો તમે વધારે તીખું ખાતા હો તો વધારે પણ ઉમેરી શકો છો। તો 1 ચમચી જેટલો આપણે આમચૂર પાવડર લીધો હતો તે પણ ઉમેરી દેશું। તો આ આમચૂર પાવડરથી ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે। 1 ચમચી જેટલો ગરમ મસાલો, તો 1 ચમચી જેટલી ખાંડ પણ ઉમેરી દેશું। તો ખાંડ ન ખાતા હો તો સ્કીપ કરી શકો છો। તેની સાથે આપણે 1 લીંબુનો રસ, તમે જો વધારે ખાટું ખાતા હો તો વધારે પણ ઉમેરી શકો છો। તો અહીં 1 લીંબુનો રસ આપણે ઉમેરી દીધો છે, અને છેલ્લે સ્વાદ પ્રમાણે મીઠું પણ ઉમેરી દેશું। તો આપણા બધા મસાલા ઉમેરાઈ ગયા છે। તો હવે તેને આપણે સારી રીતના મિક્સ કરી લેવાનો છે। તો તમે જોઈ શકો છો આપણો આ બ્રેડ પકોડા માટેનો મસાલો રેડી છે। તો હવે આપણે બ્રેડ ભરવાના છે। તો અહીં મેં 6 નંગ જેટલી બ્રેડ લીધી છે, તેને આપણે ચમચીની મદદથી અથવા તો હાથની મદદથી આપણે ભરી લેવાની છે। તો ચારે ખૂણા બાકી ન રહે તેવી રીતના આપણે મસાલો ચોપડવાનો છે, જેથી આપણા બ્રેડ પકોડા ખૂબ તળતી વખતે તેલમાં ખુલી ન જાય, તેનું ખાસ ધ્યાન રાખવું। તો તમે જોઈ શકો છો આપણી આ બ્રેડ ભરાઈ ગઈ છે। તો તેવી જ રીતના આપણે બધી બ્રેડ ભરી લેશું। તો આપણે બધી બ્રેડ ભરાઈ ગઈ છે। તો હવે આપણે તેનું બેટર રેડી કરી લઈએ। તો બેટર બનાવવા માટે મેં એક બાઉલ લીધું છે, તેની અંદર આપણે 1 કપ જેટલો મેંદાનો લોટ ઉમેરીશું, 1 કપ ચણાનો લોટ, સ્વાદ પ્રમાણે મીઠું, અને પછી થોડું થોડું પાણી ઉમેરીને તેને મિક્સ કરી લેવાનું છે। તો આ બેટરમાં ગાંઠા ન રહે તેવી રીતના મિક્સ કરવાનું છે।
તો આપણું બાકીનું પાણી પણ ઉમેરી દઈશું અને આપણું બેટર રેડી કરી લઈશું. તો તેને ખૂબ સારી રીતના હલાવી લેવાનું છે. તો તમે જોઈ શકો છો આપણું બ્રેડ પકોડા માટેનું બેટર રેડી છે. તો આપણી જે સાઈડમાં મૂકેલી બ્રેડ હતી તેને આપણે ચાકુની મદદથી આવી રીતના કાપી લેવાની છે. આવી રીતના કાપવાથી આપણે તળવામાં ખૂબ જ સહેલું પડે છે. ઘણા લોકો આખી બ્રેડને પણ તેલમાં તળે છે. તો આપણે અહીં આવી રીતના કાપીને તળવાની છે. તો તેવી જ રીતના આપણે બધી બ્રેડ કપાઈ ગઈ છે, તમે જોઈ શકો છો. હવે તેને આપણે બેટરમાં બોળીને તળવાની છે. તો બ્રેડ પકોડા તળતા પહેલાં આપણે આ બેટરને એક વખત હલાવી લેવાનું છે. તો હાથમાં આપણે એક બ્રેડ લઈને તેને આ બેટરમાં બોળી દેવાની છે. તો ચારે બાજુથી બોળવાની છે, જેથી કરીને આપણે તેલમાં એકેય પડ ખુલ્લી ન જાય તેનું ખાસ ધ્યાન રાખવું. તો ચાલો હવે આપણે બોળી લીધું છે તેને. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે. તો તેમાં આપણે આ બ્રેડ પકોડું ઉમેરી દેવાનું છે. તો તેની સાથે આપણે બીજું પકોડું પણ ઉમેરી દેવાનું છે. તો આ બંને પકોડા આપણા ઉમેરાઈ ગયા છે. તો આપણે આ પકોડાને ધીમા ગેસે જ તળવાના છે, તો ક્રિસ્પી બને છે. તો આ પકોડા આપણા એક સાઈડ તળાઈ ગયા છે. તો તેની બીજી સાઈડ પણ આપણે ફેરવી લઈશું. તો આપણે બંને પકોડાને ફેરવી લીધા છે. તો આ પકોડાને આપણા ગોલ્ડન બ્રાઉન કલરના થાય ત્યાં સુધી તળવાના છે. તો પકોડા ગોલ્ડન બ્રાઉન કલરના થઈ ગયા છે. તો દોસ્તો તમને મારી રેસીપી કેવી લાગે તો મને કોમેન્ટ કરીને જણાવજો. તો હવે આ બ્રેડ પકોડાને આપણે એક ડીશમાં કાઢી લઈએ અને તેવી જ રીતના આપણે બીજા બધા પકોડા પણ તળી લઈશું. તો દોસ્તો આપણા બ્રેડ પકોડા રેડી છે. તો તેને મેં એક ડીશમાં કાઢી લીધા છે. તો દોસ્તો મારા વિડીયોને લાઇક કરો, વધુમાં વધુ શેર કરો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન બટન દબાવો, જેથી કરીને મારા વિડીયો નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. તો હવે મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં.